वर्णिवेश रमणीय दर्शनम मंदहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमैर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणे च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री घनश्याम महाराज नी जय। हरि कृष्ण महाराज नी जय। श्री स्वामी नारायण भगवान नी जय। ठाकुर जी महाराज नी जय। सदगुरु देव नी जय। जय श्री स्वामी नारायण। अपनी रोजनी चालती कथा आज बीजो दिवस छे। सदगुरु निर्गुणदास स्वामी नी वातो अने एमां गूथेला श्रीजी महाराज ना चरित्रोनी कथा आपणे श्रवण करवा जई रह्या छीए। गईकाले प्रस्तावनानी कथा आपणे सांभळी हती, एमनी भूमिका, अने आजे जेमणे वातो मधुर लखी छे एवा सदगुरु निर्गुणदास स्वामीना जीवन ऊपर थोड़ो प्रकाश पाड़ीशुं अने समझीशुं, एमनुं चरित्र गाईशुं। सदगुरु निर्गुणदास स्वामी एक महान विभूति संत हता। एना विशे सरस मजानो ए दोहो लखेलो छे। महायलौकिक संत जेनी सामर्थ्यनो नहीं पार। महालौकिक संत जेनी सामर्थ्यनो नहीं पार। जाने पृथ्वी ए प्रगट्या जीवो का जे कोई अवतार। अवतारी नो महिमा अति जेने गायो अपरंपार। ए गुरु गोपाळानंद जीनी जेने आज्ञा पाळी सारधार। आ सदगुरु निर्गुणदास स्वामी हता, महालौकिक संत हता, जेमनी सामर्थ्यनो कोई पार नहोतो। बन्ने देशमां एनी सामर्थ्यनी ध्वजाओ फरकती। जाने पृथ्वीए प्रगट्या होय एक भगवाननो अवतार जाने प्रगट्यो होय ने एवा शक्तिशाळी संत हता। पण एनो अवतार मात्र धरती ऊपर थयो होय ने प्रागट्य, तो अहींया लख्युं छे अवतारीनो महिमा अति जेणे गायो परंपार। सर्वोपरि निष्ठानुं प्रवर्तन करवा माटे ज जाने महाराजे एना धरा ऊपर मोकल्या अने गोपाळानंद स्वामीनी आज्ञामां सारधार रह्या एवा सदगुरु निर्गुणदास स्वामी झालावाड प्रदेश में राणपुर तालुकाना चूड़ा गाम में एमनु प्रागट्य थयुं। चूड़ा तो आपणा नजीक लोया धाम थी हाव नजीक। आ चूड़ा ने बाजू में लो, चूड़ा में तो आपणे कथा सत्संग करवा सभा करवा आपणे जईए छीए। त्यां खूब सारा हरिभक्तो छे, घनश्याम भाई, राजू भाई, आ बधाय घणा बहु निष्ठावाळा आपणा लोया धामना परिवार में जोड़ायेला बधाय भक्तो छे। अवारनवार अहीं आवे छे, सेवा करे छे। ए झालावाड़ना आ चूड़ा गामनी अंदर औदिच्य ब्राह्मण पीतांबर भट्ट एमनी घेरे एमने त्या विक्रम संवत 1870 में एक पुत्र रत्ननो जन्म थयो। पीतांबर भाई ने त्या अने ए पुत्रनु नाम पाड्यू विष्णुदत्त। विष्णुदत्त नानपणमां ज एवा गुणियल हता, मात पिताना एवा संस्कार, पोते सत्संगी हता मात पिता, एमना खूब सारा संस्कारी हता। अवारनवार संतोनो समागम करवा माटे मूळीमां जता ने ए वखते ब्रह्मानंद स्वामी अने देवानंद स्वामीनो समागम, अने नानपणनी अंदर मात पिता साथे अवारनवार मूळी जता, अने मूळीमां विद्वान संतो त्यां हता, अने एमनी पासे ज आ विष्णुदत्ते संस्कृतनो अभ्यास कर्यो, शास्त्रोनो अभ्यास कर्यो मूळीनी अंदर। अवारनवार त्यां संतोना संगमां रहेवानुं थाय, एक तो आ
સોનું તો હતું જ, સુગંધ ભળી, સમજ્યા, આવા સંતોનો સંગ મળ્યો અને એવા મહાન સંસ્કારી બન્યા. અને એમાં માતા પિતાની સાથે પરિવાર સાથે એક દિવસ ચાલીને વડતાલ જવાનો એમને અવસર પ્રાપ્ત થયો. ચાલીને વડતાલ, પરિવાર સહિત વડતાલે દર્શન, હરિકૃષ્ણ મહારાજના દર્શન કર્યા, હૃદયમાં શાંતિ શાંતિ થઈ ગઈ. અને એમાં એ ગોપાળાનંદ સ્વામી ત્યાં બિરાજે, કેવું શું, ગોપાળાનંદ સ્વામીના આસને જ્યાં ગયા અને પહેલી જ નજરે ચાર આંખો ભેળી થઈ, ગોપાળાનંદ સ્વામીની નજર આ મહામુક્ત ઉપર પડી. પોતે અક્ષરધામના મુક્ત જ હતા અને એ મુક્તની નજર સ્વામી ઉપર પડી અને ત્યાં જ હૃદયમાં શાંતિ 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 પમાળે. એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, શાંતિ પમાળે એને સંત કહીએ. એના ચરણમાં માથું મૂક્યું ને શાંતિ શાંતિ થઈ ગઈ, વૈરાગ્ય ઉદય થયો. એ સુખ એટલું બધું આવ્યું સદગુરુના દર્શન માત્રથી, એટલું બધું હૃદયમાં સુખ ભરાઈ ગયું કે બીજા સંસારના સુખ ઝેર થઈ ગયા, આંચળો ઉતરી ગયો. અને પછી થયું, બસ હવે સ્વામી ભેળું જ મારે રહેવું, સ્વામી મારો મોક્ષ થાય, સ્વામી આપના ચરણમાં સદાય રહેવાય, આપનો દાસ થઈને અહીંયા રહેવાય, આપની સેવામાં આપ મારા ઉપર કૃપા કરો. અને સ્વામી કે એ થશે બધું જ, તમારો જન્મ જ એટલા માટે થયો છે, પણ અત્યારે અમારી આજ્ઞા છે, પાછા ઘેરે જાઓ, પાછા ઘેરે જાઓ. માતા પિતા સાથે રિટર્ન પાછા ઘેરે તો આવ્યા, પણ ઘેરે ગમ્યું નહીં એમને, કે ચેન પડે નહીં, સ્વામીનું સુખ એટલું ભોગવેલું ને રહી ન શક્યા. અને એક દિવસ તો એવા આકડા બાકડા થઈ ગયા કે કોઈને પૂછ્યા વગર જ સીધા વડતાલ ભાગી ગયા, એકલા ભાગી ગયા સ્વામી પાસે આવ્યા. સ્વામી હવે આપના સિવાય નહીં રહેવાય, સ્વામી એ રાખ્યા ત્યાં. પણ અહીંયા તો પુત્રનો મોહ પિતાને હતો, એટલે તરત પાછળ ગયા એમને લેવા. ત્યાં ગયા, સમજ્યા નહીં તો જબરજસ્તી બાવડું પકડીને ખેંચીને ઘેરે લઈ આવ્યા. એક વાર લઈ આવ્યા એટલું નહીં, એક બે ત્રણ વખત લઈ આવ્યા, ફરી પાછા ભાગી જાય, ફરી આવે, ફરી ભાગી જાય, ફરી પાછા લઈ આવે. અને પછી ત્યારે નિર્ગુણદા, આ વિષ્ણુદત્ત હજી તો સાધુ નહોતા થયા, એને થયું કે ના ના, મુક્તાનંદ સ્વામીવાળી કરવી પડે આમાં તો. જે મુક્તાનંદ, આજે જો મુક્તાનંદ સ્વામીનો પ્રાગટ્ય દિવસ છે, મુક્તાનંદ સ્વામી જેમ ગાંડા થયા હતા ને, એમ આપણે ગાંડું થવું પડે આમાં તો. અને એમ કહેવાય દે છે કે એ પોતે ગાંડા થયા, ગાંડાની જેમ વર્તવા લાગ્યા, કંઈ ફોડી નાખે, તોડી નાખે, ખાય પીવે, ગમે ત્યારે આવે જાય, નહીં કોઈને પૂછે, નહીં કાશે, ગમે એમ મને એમ પાગલની જેમ કહેવાય છે, જળભરતની જેમ વર્તાવ શરૂ કરી દીધો. અને ગ્રસ્થાશ્રમમાં રહીને જળભરત જેવું કરવું, રામ કી ચીડિયા રામ કા ખેત, ખાઓ ચીડિયા ભરભર પેટ, ત્યાર પછી એના જેમ ભરતને પોતાના ભાઈ બહેન એને પરિવારે કાઢી મૂકા, ધકેલીને ધક્કો મારીને હડસેલ દીધા, પછી તો કંઈ કામનો ન રહે ને. ત્યારે આ લોકોને પણ પુત્ર મોહ ઉતરી ગયો. એમાં બરાબર કરવું એવું ને, ગોપાળાનંદ સ્વામી વિચરણ કરતા કરતા ચૂડા પધાર્યા, આ તો સત્સંગી જ હતા, એમને ત્યાં જ ઉતારો થયો. એમ પછી સ્વામી એના પિતાને બેસાડીને સમજાવ્યા, ભલા માણસ આટલા વૈરાગવાળા છે અને આને ભગવાન ભજવાની આટલી લગની છે, તમારા તો હો ભાગ્ય કહેવાય, આવા પુત્ર તમારે ત્યાં જન્મ્યા છે, એનો ગુણ લેવાય, આને આવી રીતના હેરાન ના કરાય, એની ઈચ્છાથી વિરુદ્ધ ના કરાય, આ તો મુક્ત જ છે પહેલેથી, શું તમે એને બાંધી શકવાના હતા, રાજી ખુશીથી રજા આપી દો, તમારી 71 પેઢીનો ઉદ્ધાર કરી નાખશે. પીતાંબર ભટ્ટને શેરાની જેમ શબ્દ ઉતરી ગયા કે ના ના સ્વામી, તમારી વાત સાચી છે. અને એ વખતે ગોપાળાનંદ સ્વામીને હાથમાં વિષ્ણુદત્તનું કાંડું સોંપી દીધું કે તમને સોંપ્યા. અને પછી વિક્રમ સંવત 1896 સાલમાં વડતાલની અંદર ગોપાળાનંદ સ્વામીએ રઘુવીરજી મહારાજ પાસે એને દીક્ષા અપાવી અને એનું નામ પાડ્યું સદગુરુ નિર્ગુણદાસજી સ્વામી. કંઈક લગભગ 27 વર્ષે એમને દીક્ષા આપેલી. એમનો જન્મ તો 70માં થયેલો, 1870માં નિર્ગુણદાસ સ્વામીનો જન્મ થયો. 21 વર્ષે વૈરાગ્ય ઉદય થયો, પછી તો ઘેરે રહ્યા અને પછી 27 વર્ષે એમ કંઈક
એમને દીક્ષા ધારણ કરી અને નિર્ગુણ દાસજી નામ ધારણ કર્યું અને ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં રહ્યા અને સ્વામીનો સમાગમ કર્યો. સર્વોપરી નિષ્ઠાના પિયુષ પાયા એવી ખુમારી ચડી નિર્વિકલ્પ સમાધિને પામી ગયા. મહારાજ શ્રીહરિની મૂર્તિમાંના સાધર્મ્યપણાને પામી ગયા. હતા જ એવા, અને પછી એમાં આવો જોગ મળ્યો, કંઈ બાકી રે. એવા સામર્થ્યવાન શક્તિશાળી એ સંત થયા. અને પછી એક દિવસ સદગુરુ ગુણાદિતાનંદ સ્વામી જૂનાગઢથી વડતાલ પધાર્યા, સાથે એમના શિષ્ય સદગુરુ બાલમુકુંદાસ સ્વામી, મહાન વિભૂતિ સંત હતા ગુણાદિતાનંદ સ્વામીના શિષ્ય, એમને સાથે લઈને આવ્યા. દર્શન કરીને ગોપાળાનંદ સ્વામી પાસે જ્યાં દર્શન કરવા આવ્યા, એ જ વખતે બરાબર બાલમુકુંદાસ સ્વામી અને નિર્ગુણદાસ સ્વામી બંને સંતો સ્વામીના દર્શન કરવા માટે જ્યાં માથું નમાવીને પગમાં પડવા જાય ત્યાં પોતાની પાસે સ્વામી પાસે ગોપાળાનંદ સ્વામી પાસે લાકડી હતી, એ લાકડી એના બંનેના ખભા ઉપર મૂકી દીધી અને કીધું, આજથી તમને આ ધૂરા સોંપીએ છીએ સત્સંગની, તમારે વહન કરવાની છે. લો એમ સ્વામી બોલ્યા કે આ બંને જણ સંભાળશે, હવે સત્સંગની ધૂરા આ બંને જણ સંભાળશે. અને તમે જો સ્વામીની આ વચનો સાર્થક થયા, આખો સોરઠ અને વડતાલ દેશ સદગુરુ બાલમુકુંદાસ સ્વામી એટલું વિચરણ કર્યું, સ્વામી ગુણાદિતાનંદ સ્વામીના આશીર્વાદથી એમની કૃપાથી એટલું બધું વિચરણને ગામે ગામ સત્સંગ ફેલાવ્યો, એટલા મહાન સંત વચન સિદ્ધ હતા અને મહારાજને સ્વામીને રાજી કર્યા. એવી જ રીતે અમદાવાદ દેશની અંદર પણ ઘણા સંતો ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે વડતાલ આવતા અને રહેતા. એકવાર અયોધ્યા પ્રસાદજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે આ દેશમાં જાજા સંતો છે અને ત્યાં કોક સંતોને મોકલો, મહારાજની ઉપાસના સ્થાપે અને સત્સંગ હાંચવે. અને એ વખતે ગોપાળાનંદ સ્વામીએ આ નિર્ગુણદાસજી સ્વામીનું કાંડું પકડીને સોંપ્યા કે આને તમે લઈ જાઓ, આ બધું કરશે એ. અને એ પછી અમદાવાદ દેશમાં એવા કાળુપુર મંદિરમાં રહ્યા અને અખંડ સત્સંગનો અખાડો શરૂ કર્યો. એવો અખાડો શરૂ કર્યો ને, અખંડ કથા વાર્તા મહારાજની સર્વોપરી વાતો એવી કરી, એવી કરી નિષ્ઠાની નિશ્ચયની વાતો, નિયમ ધર્મની વાતો, મહિમાની વાતો કરી. અમદાવાદની અંદર એવો અખાડો મચાવ્યો કે એવા સત્સંગ તમે જો તો ઝાલાવાડમાં, દંડાવ્ય દેશમાં, ખાખરિયા પ્રદેશમાં, કચ્છમાં, હાલારમાં, બધી જગ્યાએ નિર્ગુણદાસ સ્વામી ફરી વળ્યા, એમનો જય જયકાર થઈ ગયો. બહુ કથા વાર્તા કરી અને સેંકડો નવા સત્સંગીઓ કર્યા અને જે સત્સંગીઓ જૂના હતા એમાંય પણ સર્વોપરીના પિયુષ પાયા, રગે રગમાં ઉતારી દીધો. મહારાજ સર્વોપરી છે. ભગુજી જેવા જે મહારાજના હજુરી પાર્ષદ હતા, એમણે પણ નિર્ગુણદાસ સ્વામીની કથા સાંભળીને ત્યારે એમને થયું, જે ભગુજી બોલી ઉઠ્યા કે જે મુક્તાનંદ સ્વામીની કથામાં હું અખંડ ખેંચાતો, આકર્ષાતો, એવી આ સ્વામીની કથા પણ મને ખેંચે છે. એમની વાતો એવી છે, પોતે નિડર હતા, સિદ્ધાંતવાદી હતા, બહુ મહાન વિભૂતિ સંત હતા એવા નિર્ગુણદાસ સ્વામી. શ્રીહરિએ અયોધ્યા પ્રસાદજી મહારાજને પણ દર્શન આપીને કહેલું કે આ બહુ મોટા સંત છે, એ વાતો કરે એને કરવા દેજો, અમારી નિષ્ઠાની વાતો એમને કરવા દેજો, સર્વપુર ઉપાસનાની વાતો કરવા દેજો, એનું માન બહુ વધે ને, એમાં મૂંઝાતા નહીં, કોઈના કહેવાથી કંઈ પાછા પડતા નહીં. હા, નહીં તો ખબર છે ને, કંઈક એની જે જયકાર કાંઈ થાય, કંઈક એમની નામ ના થાય, ચાહ ના થાય, એટલે પછી વગર કીધે અંદરથી ઉભરો પેલો આવે ને, ઈર્ષાનો, દ્વેષનો, આ બધું થાય. કોઈ દેખી શકે ને ઈર્ષાના કારણે કોઈની મોટાઈ સહન ન કરી શકે. પણ એવું થયું ને ત્યારે મહારાજે સ્વયં દર્શન આપીને મહારાષ્ટ્રને કહ્યું કે એ બહુ સારું કરે છે, એને કરવા દેજો, હા, એને રોકશો નહીં. અને એમણે સત્સંગ અમદાવાદ દેશની અંદર ગામે ગામ, ઠામે ઠામ પ્રદેશમાં એ વિસ્તાર્યો. ગુણાદિતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીનું ખાસ વાતોનો એ અભ્યાસ રાખતા અને વાંચતા અને બધાને વંચાવતા અને બધી જગ્યાએ એની કથાઓ કરતા. અને સ્વામીએ જે વાતો કરી, મહારાજના ચરિત્રો ગાયા, એમણે સાંભળેલા અને દીઠેલા, એ ચરિત્રો સ્વામી પોતે પોતાની વાતોમાં જ લખે છે. મહારાજે મને પ્રેરણા કરી કે તમે જે વાતો કરો છો એ તમે લખો. નિર્ગુણદાસ સ્વામી જે વાતો કરતા હતા
એ મહારાજે આવીને કીધું આ તમે વાતો કરો છો ને અમારા ચરિત્રોની આ ઉપાસનાની એ બધી વાતો તમે તમારા જ હાથે લખો. અને સ્વામીએ ખુદ એ વાતો લખી મહારાજની પ્રેરણાથી. અને એ વાતો સ્વામીએ જ જેને સત્સંગ કરાવ્યો હતો એવા માળિયાના દરબાર મોરજીભાઈ, એમણે એ વાતો સૌપ્રથમ સ્વામી ધામમાં ગયા ને વિક્રમ સંવત 1949માં આસો સુદ પડવાને દિવસે શ્રીજી મહારાજ અક્ષરધામમાંથી મુક્તો લઈને વિમાન લઈને આવ્યા અને સ્વામીને ધામમાં લઈ ગયા. ત્યાર પછી તરત એક જ વર્ષે, ત્યાર પછીના જ વર્ષે આ મોરજીભાઈ માળિયાના દરબારે એ વાતોને છપાવી. અને એ વાતોની કથા આપણે આવતીકાલથી પ્રારંભ કરવાનો છે. તો અત્યારે સ્વામીના ચરણોમાં આપણે વંદન કરીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે સ્વામી બસ આપની જેવી ખુમારી અમારામાં આવે, આપની જેવી સર્વોપરી ઉપાસના અમારામાં દિન પ્રતિદિન વધતી રહે. આપ હંમેશા, આ તો આપની જ વાતો છે, આપ વાતો કરો અને અમે સાંભળીએ એવા અદ્ભુત રસપૂર્ણ વંદુ સહજાનંદ રસરૂપ એવા રસરૂપ મહારાજના ચરિત્રો આપે લખ્યા છે એની કથા અમે નિત સાંભળતા રહીએ. અને એવે ચરિત્રોમાં અખંડ મહારાજની મૂર્તિ આપ જે ભોગવો છો એવી અમે ભોગવતા રહીએ એવી આપના ચરણોમાં પ્રાર્થના કરી અહીંયા કથાને વિરામ. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય. જય.